હેલો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. આપણે આજે જે કેરી કાલની પલાળેલી હતી એ અત્યારે સવારના 5:30 વાગ્યા છે અને કેરીને નિતારી લીધી છે. અત્યારે હું તમને બતાવું અને હવે અથાણાની પ્રોસેસ આગળ શું છે એ પૂરી આ વિડીયોમાં જોજો. વિડીયો સ્કીપ કર્યા વગર વિડીયો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કાલે બપોરે 3 વાગે મેં જે મીઠા અને હળદરમાં કેરીને આ રીતના કટકાને પલાળ્યા હતા એને અત્યારે સવારના 5:30 વાગ્યા છે અને આ રીતનું કાણાવાળું વાસણ લઈ અને નિતારી લેવાનું છે થોડી વાર માટે. પાણી નીતરી જાય એટલે. અને ચણા અને મેથીને મેં અલગથી પલાળેલા હતા ને જે નાના પીસ હતા એની સાથે મેં રાતના ભેગા જ પલાળી દીધા હતા જેથી કરીને કેરીનું પાણી ચડી જાય અને એને પણ નિતારી દઈશ. અને ત્યાં સુધીમાં આ નીતરી જાય ત્યાં સુધીમાં હું આ ગોળ લીધો છે એને અત્યારે સુધારીશ. ચણા મેથીવાળું પણ આ રીતની સાડીમાં સૂકવી દેવાના છે અને આ કેરીને પણ સૂકવી દેવાની છે આ રીતે. એક તપેલીમાં 1 લીટર જેટલું તેલ લઈને મીડિયમ ગેસે ગરમ થવા દેવાનું છે ધુમાડો નીકળે ત્યાં સુધી. કાલ આજે મેં મુરબો ભેળવેલો છે એને આજ સવારે અત્યારે જો ચલાવું છું તો કેવો સરસ મસ્ત કલર આવી ગયો છે અને હવે આને આપણે કપડાથી બાંધી દેશું સરસ રીતે ચલાવીને. એ મેં કપડું બાંધી દીધું છે. સાડીનો જે કટકો છે એને ડબલ વડો રાખીને કોઈ પણ વસ્તુના મદદથી તમે આ રીતે બાંધી શકો છો. સવારમાં તડકે મૂકવાનું અને સાંજે પાછું અંદર ઘરમાં લઈ લેવાનું. રાતના ઠરવા દેવાનું નથી અને પાછું બીજે દિવસે મૂકવાનું. આ રીતે 3 થી 4 દિવસ આપણે કન્ટિન્યુઅસ પ્રોસેસ કરશું. આ રીતની એકદમ સુકાઈ ગઈ છે, હાથ ભીના નથી થતા, તમે જોઈ શકો છો. એ રીતની કેરીને પંખે સુકવવાની છે. અને હવે મેં એક હાથીનો ગોળ કેરીનો મસાલો લીધો છે એ હું ભેળવી દઈશ. ગોળ 1.5 કિલો જેવો લીધો છે મેં. અત્યારે આને આમનામ જ રહેવા દેવાનું છે. હજી તેલ એકદમ ઠંડુ થયા પછી નાખવાનું છે કેમ કે ત્યાં સુધીમાં ગોળ થોડો ઓગળવા લાગે પછી તેલ નાખશું તો સરસ એકદમ મિક્સ થઈ જશે. અને હવે આને સાઈડમાં રાખી દઈશું ઢાંકીને. અને હવે ખાટા અથાણાનો આ 2 પાર્ટ લીધા છે. એકમાં ખાટું અથાણાનો મસાલો ભેરવશું. આને પણ અત્યારે થોડી વાર આમનામ રહેવા દઈએ પછી તેલ ઠંડુ થયા પછી આમાં નાખશું. આમાં જોતા પૂરતું થોડુંક જ અમથું રાખ. આટલું થોડું ગરમ તેલ લેવાનું છે અને ચટણીનો કલર આવી જાય એટલા માટે કાશ્મીરી લાલ મરચું લેવાનું. ગરમ તેલમાં લેવાની છે કેમ ચટણીનો ટેસ્ટ કાચો ન આવે એટલે ગરમ તેલમાં લેશું આપણે. સરસ એકદમ કલર પકડી લેશે અને કાચી પણ નહીં રહે. આને પણ ઠંડુ થવા દેશું અને પછી ઉમેરવાનું છે. આ 1 કલાક પછી જો આવી રીતે ગોળ ઓગળીને રસદાર થઈ ગયું છે અને જેમ મેં તેલ અને ચટણીની જે સ્લરી બનાવી હતી તે આમાં ઉમેરી દીધી છે. સરસ મસ્ત એકદમ રસિયું થઈ ગયું છે. અને હવે એમાં આ જે ગરમ કરેલું તેલ હતું એકદમ પૂરેપૂરું ઠંડુ થઈ ગયું છે એને ઉમેરશું. બહુ વધારે ઉમેરવાનું નથી, જરૂરિયાત પૂરતું જ ઉમેરવાનું છે. આમાં જોશે નહીં જાજુ. અને વાટકીથી 1.5 વાટકી જેટલું જ ઉમેરવાનું છે. અને પછી હવે જે આ ખાટા અથાણામાં આપણે મસાલો ભેળવ્યો હતો તે પણ જો એક રસ થઈ ગયું છે. હવે એની ઉપર એમાં પણ આપણે તેલ ઉમેરશું.
જેથી કરીને પૂરેપૂરો આખો વરસ આપણું અથાણું સરસ સચવાઈ રહેશે. વધારે ઉમેરવું નથી, જેટલું જોઈએ એ પ્રમાણે પછી ફરીથી ઉમેરશું. આ તેલ ઉમેર્યા પછી વ્યવસ્થિત એકદમ સારી રીતે ચલાવી લેવાનું છે. તેલને વધારે પડતું એકી સાથે એડ કરવાનું નથી. તેલ તો ઓલરેડી ગરમ જ થઈને સરસ પાકી ગયું છે, એટલે આમાં જરૂરિયાત મુજબ જ આપણે તેલ ઉમેરશું. ગોળ જેમ જેમ ઓગળશે એવી રીતે તેલ છૂટું પડશે. એકદમ એક રસ થઈ ગયા પછી કદાચ જરૂર પડે તો થોડું થોડું ઉમેરવાનું, અને પછી બરણી ફાઇનલી ભરી આપણે ત્યારે ઉમેરવાનું. આની અંદર આપણે ગાજરના જે ઠોઠિયા કરીને રાખ્યા હોય એ પણ ઉમેરી શકાય. હું અત્યારે મારી પાસે નથી, પણ પછી પાછળથી ઉમેરવાની છું, એટલે મેં થોડો વધારે મસાલો રાખ્યો છે. એટલી કેરીનું જ રાખ્યું છે. અને મરચાં પણ ઉમેરી શકો છો, મિક્સ પણ કરી શકો છો. અત્યારે હું ખાલી કેરીનું અથાણું બનાવું છું. આ રીતે ગાજરને મીઠામાં રાખીને સૂકવેલા છે, તો એને હવે ફૂલ ગરમ પાણીમાં આ રીતે બોળી દેવાના છે. થોડી વાર આ રીતે બોળી રાખવાના, જેથી કરીને સોફ્ટ થઈ જાય. પછી કેરીના પાણીમાં પલાળશું. અને જે લાલ મરચાં છે સૂકા, એને આખા છે એને આ રીતે આટલા કટ કરી લેવાના છે. પછી આને પણ ગરમ પાણીમાં બોળીને કેરીવાળા પાણીમાં બોળી રાખવાના છે, પછી અથાણામાં ભેળવશું. ખાટા અથાણાનો જો કલર જો કેવો સરસ થઈ ગયો છે. આ ફાઇનલી હવે બરણીમાં ભરવા માટે રેડી થઈ ગયું છે. અને આ ગળ્યું અથાણું છે એ પણ સરસ રેડી થઈ ગયું છે. મેં ગાજર અને મરચાંમાં એડ કરી દીધા છે, જોઈ શકો છો તમે કેવો સરસ કલર પકડી લીધો છે. તો આને પણ હવે એક દિવસ રહેવા દઈશ. ફાઇનલ થઈ જ ગયું છે, પણ તોય છતાં એક દિવસ ગોળને ઓગળવા માટે રાખીશ. આ છે ફાઇનલ